હા મિત્રો, આંકડાશાસ્ત્રની અંદર એક નિયત સંબંધનું રિવિઝન કરાયું, સહસંબંધનું રિવિઝન કરાયું. આજે આપણે પહેલું પ્રકરણ સૂચક આંક, જે અગત્યનો દાખલો છે વિભાગ 1 માં 5 ગુણમાં પૂછાય તે એવો એક દાખલો લાસ્ટ પાસે અને ફિશરનો સૂચક આંક શોધતા શીખવું છું. તો રકમમાં ધ્યાન આપજો, રકમ પર ઉપર લખેલી છે, તમે જોઈ શકો છો કે નીચે આપેલ માહિતી પરથી IL, IP અને IF શોધો. ત્રણનો સૂચકાંક શોધવાનો કીધો છે. વસ્તુ ABCD આપી છે, એકમ આપેલો છે, બંને વર્ષના ચાલુ વર્ષ અને આધાર વર્ષના ભાવ આપેલા છે, આધાર વર્ષ અને ચાલુ વર્ષનો જથ્થો આપેલો છે. તો જ્યારે એકમનું કોલમ આપેલું હોય ત્યારે આપણે જાણીએ છીએ કે ભાવને અને એકમને સંબંધ હોય. ભાવ અને એકમને સંબંધ હોય. તો મિત્રો તમને ખ્યાલ છે કે જ્યારે જથ્થાબંધ ભાવ આપેલા હોય તો સૂચકાંક શોધી શકાતો નથી. સૂચકાંક શોધવા માટે છૂટક ભાવો શોધવા પડે છે. આ બંને ભાવ કોના છે? તો કે 1 ટનના છે. 1 ટન એટલે તમે જાણો છો કેટલું થાય? તો કે ભાઈ 1 ટન એટલે 50 મણ, 50 મણ એટલે 1000 કિલોગ્રામ થાય. તો આ બંને ભાવ 1000 કિલોગ્રામના આપેલા છે. તો 1000 કિલોગ્રામના ભાવ લઈને દાખલો ગણી શકાતો નથી. આ બંને ભાવ ડઝનના આપેલા છે, પણ એનો જથ્થો નંગમાં છે, એટલે આ બંને ભાવ નંગના કરવા પડે, ડઝનના ગણી શકાય નહીં. આ બંને ભાવ 20 કિલોના છે, એટલે એને 1 કિલોગ્રામનો ભાવ કરવો પડે, કારણ કે એનો સામે એનો જથ્થો ગ્રામમાં આપેલો છે, એને કિલો કરવો પડે, અને આ બંને ભાવને કિલોગ્રામના કરવા પડશે. અને ડી વસ્તુ માટે 10 લીટરનો ભાવ આપેલા છે અને એનો જથ્થો લીટરમાં છે, એટલે જથ્થો ફરશે નહીં. જથ્થો ફરતો હોય એવો એક જ છે વસ્તુ સી, કે જેમાં જથ્થોય ફરશે અને ભાવે ફરશે. તો નવી રકમ બનાવું બોર્ડ પર તમે જોઈ શકો છો. પહેલું ખાનું વસ્તુ રાખું છું. વસ્તુ A B C D. બીજું કોલમ બનાવું છું એકમનું એકમ રહેશે, પણ એમાં છૂટક ભાવ કરી નાખીશ. ત્રીજું કોલમ ભાવ 2008 નાનું વર્ષ છે. નાનું વર્ષ એટલે આધાર વર્ષ. આધાર વર્ષનો ભાવ એનું નામ આપી દો પ્રાઇસ 0 P0. ચાલુ વર્ષ 2009 એનો ભાવ એનું નામ આપી દો P1. જથ્થો આધાર વર્ષનો ક્વોન્ટિટી એટલે Q, આધાર વર્ષ એટલે 0, Q0 નામ મેં આપી દીધું. અને 2009 નો જથ્થો એટલે નામ આપી દીધું ક્વોન્ટિટી 1, ચાલુ વર્ષનો જથ્થો. મિત્રો નવી રકમ બને છે. 1 ટન છે ત્યાં 1 કિલોગ્રામ થઈ જશે, 1 kg. ભાવને 1000 વડે ભાગી નાખું તો 1000 ભાગતા 0.5, 1000 ભાગતા 0.7. જથ્થો કિલોગ્રામમાં જ છે. જથ્થામાં કોઈ ફેરફાર થશે નહીં. 15 કિલોગ્રામ અને 17 કિલોગ્રામ. તો વસ્તુ એ માટે ફરીથી ધ્યાન આપો, આ 1000 કિલોનો ભાવ છે, આ 1000 કિલોનો ભાવ છે, કારણ કે 1 ટન એટલે 50 મણ, 50 મણ એટલે 1000 કિલોગ્રામ. એટલે આપણે 1 કિલોનો ભાવ જોવે, એટલે 1 કિલોનો ભાવ કરવા માટે આને 1000 ભાગ્યા છે મેં. આને 1 કિલોનો ભાવ કરવા માટે મેં 1000 ભાગ્યા છે. 1000 ભાગતા 0.7 અને 0.5 જવાબ મળ્યા છે. હવે 1 ડઝન, પણ એનો જથ્થો નંગમાં છે, એટલે આ ડઝનની જગ્યાએ નંગમાં ભાવ કરું છું. 1 નંગ. 1 નંગનો ભાવ કરવા માટે આને 12 વડે ભાગવું, કારણ કે 1 ડઝન એટલે 12 નંગ. 12 નંગમાં ના ભાવ 36 રૂપિયા છે, તો 1 નંગનો કેટલો? 12 ભાગતા એટલે ભાવ મળ્યો આપણને 3. 12 ભાગતા ભાવ મળ્યો આપણને 5. નંગમાં છે 18 અને બોલ રહેવા દઉં છું, એમાં કોઈ ફેરફાર નહીં, નંગના છે. વસ્તુ સી 20 કિલોગ્રામ. તો આને 20 વડે ભાગવું એટલે 1 કિલોનો ભાવ થાય, આને 20 વડે ભાગવું એટલે 1 કિલોનો ભાવ થાય. એકમની અંદર 1 કિલોગ્રામ, 1 kg, 1 કિલોગ્રામ. બેને 20 ભાગ્યા 20 દુ 40, 20 પંચા 100. અહીંયા ગ્રામ છે, અહીંયા કિલો અને અહીંયા ગ્રામ શક્ય બને નહીં, એટલે આને કિલો કરવા માટે 1000 ભાગવું, આને કિલો કરવા માટે 1000 ભાગવું, એટલે 5 અને 6 કિલોગ્રામ માહિતી આપણને મળી ગઈ. 10 લીટર, 1 લીટરનો ભાવ જો બેને 10 વડે ભાગતા 4 અને 5, 1 લીટર થઈ ગયું. 4 અને 5 અહીંયા લીટર જ છે. 8 લીટર અને 12 લીટર, 8 લીટર અને 12 લીટર, 8 અને 12. તો મિત્રો રકમ તૈયાર થઈ ગઈ છે. બસ ગણતરી લાસ્ટ બે પાસે અને ફિશર માટે 4 કોલમ બનાવું છે, જે કોલમને તમે ઓળખો છો. P1 Q0, P0 Q0, P1 Q1,
P0 Q1 આ ચાર કોલમ બનાવી સરવાળા કરી અને સૂત્રમાં કિંમત મૂકીશું. તો ચાર કોલમને યાદ રાખવા માટે હું મારી ભાષામાં શીખવી દઉં. 10 00 11 01 PQ બધે કોમન હોય છે તો કોલમ યાદ રાખવા માટે મેં આઈડિયા આપ્યો 10 00 11 01. તો પહેલા P1 Q0 નો કોલમ બનાવું છું. P1 Q0 અહીંયા છે બે અહીંયા છે. P1 Q0 હાથ અને સાડા ત્રણ બીજા 15 + 105 એટલે 10.5 ગુણાકારમાં કર્યો. 16 પંચા 80 ગુણાકાર કર્યો. 55 25 ગુણાકાર કર્યો. 8 પંચા 40 ગુણાકાર કર્યો. સરવાળો કરું છું કોનો તો કે P1 Q0 બરાબર 0.5 ના 0.5 5 ના 5 4 ને 2 6 6 ને 8 14 14 ને 15 155.5 P0 Q0 અહીંયા Q0 છે અહીંયા P0 છે બેનો ગુણાકાર કરું છું. 15 પંચા 75 7.5 16 તેરી 48 5 2 10 8 ચોક 32 સરવાળો કરું છું. P0 Q0 બરાબર 0.5 ના 0.5 7 ને 8 15 ને 2 17 નો હાથડો વધી 1 5 6 3 9 97.5 P1 Q1 તો કે P1 અહીંયા છે Q1 અહીંયા છે આ બંનેનો ગુણાકાર કરું છું. 7 હત્યો 49 એટલે 11.9 5 18 90 6 પંચા 30 5 12 60 સરવાળો કરું છું મિત્રો. P1 Q1 બરાબર 0.9 ના 0.9 1 નો 1 10 3 13 6 19 151.9 મળી ગયો. P0 Q1 અહીંયા છે P0 અહીંયા છે Q1 પહેલું અને છેલ્લું 17 પંચા 85 8.5 18 તેરી 54 6 દુ 12 12 ચોક 48 P0 Q1 સરવાળો 0.5 ના 0.5 8 4 12 ને 14 14 ને 8 22 વધી 2 7 8 ને 4 12 122.5 મિત્રો કોષ્ટક તૈયાર થઈ ગયું ગણતરી માટેનું બસ સૂત્ર પહેલા લાસ્ટ પેયર પાસે અને ફિશર પહેલા લાસ્ટ પેયર નો અહીંયા ગણો પાસે નો અહીંયા ફિશર નો હામ લાસ્ટ પેયર નો સૂચકાંક લાસ્ટ પેયર નો સુઆંક IL બરાબર સૂત્ર યાદ રાખવા માટે સિગ્મા 10 ભાગ્યા સિગ્મા 00 ગુણ્યા 100 કિંમત મૂકું છું સૂત્રમાં. P1 Q0 155.5 155.5 P0 Q1 00 ની કિંમત 97.5 ગુણ્યા 100 ઉપર આને ગુણાકાર થાય મિત્રો 155.5 ગુણ્યા 100 એટલે 15550 ભાગ્યા 97.5 બરાબર લાસ્ટ પેયર નો સૂચકાંક આવ્યો 15550 15550 ભાગ્યા 97.5 મિત્રો 155.5 ભાગ્યા 97.5 ગુણ્યા 100 100 એ ઉપર આરે ગુણાકાર કર્યો એટલે 15550 ભાગ્યા 97.5 84 માં ભાગાકાર કરતા 159.48 આવ્યા છે. તો આ આપણને મળ્યો લાસ્ટ પેયર નો સૂચકાંક IL. હવે બીજો પાસેનો સૂચકાંકનું સૂત્ર IP બરાબર સિગ્મા P1 Q1 ભાગ્યા સિગ્મા P0 Q1 ગુણ્યા હો P1 Q1 ની કિંમત મૂકી 191.9 P0 Q1 ની કિંમત મૂકી 122.5 ઓઆઈ ઉપર આવે ગુણાકાર કર્યો એટલે 19190 ભાગ્યા 122.5 કેલ્સીમાં ભાગાકાર કરતા IP મળ્યો આપણને 156.65. છેલ્લો ફિશરનો સૂચકાંક સંબંધ દર્શાવતું સૂત્ર ગુણોત્તર મધ્યક IF બરાબર વર્ગમૂળમાં L ગુણ્યા IP બે ની કિંમત મૂકતા 159.48 ગુણ્યા 165.56 બે નો ગુણાકાર 26403.51 વર્ગમૂળ દબાવતા
પરફેક્ટ જવાબ 157.5 157.5 બંનેની સરેરાશને લીધે કેલ્સી તમે વાપરી લેજો 157.5 તો મિત્રો આખો દાખલો બોર્ડમાં પૂછાયેલો 5 ગુણમાં આંકડાશાસ્ત્રનો પૂરો કરીએ છીએ સહસંબંધ નિરસંબંધ અને સૂચકાંક 3 લીધા થેન્ક યુ